કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં। આજે આપણે બનાવશું ખૂબ જ ટેસ્ટી પાલક પનીર। તો જોઈએ એની રેસીપી। એક કડાઈમાં આપણે 2 મોટી ચમચી તેલ લીધું છે। તેલ થોડું ગરમ થાય એટલે 1 ચમચી આખું જીરું નાખશું। જીરું બરાબર તતડી જાય પછી થોડી હિંગ નાખશું। પછી આ મેં મોટી 2 ડુંગળીના ટુકડા કરીને લીધા છે એને નાખશું। ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળશું। આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે। પછી એમાં આપણે લીલા મરચાંના ટુકડા ઉમેરશું। આ મેં 3 મરચાં લીધા છે। તમારે જેટલું તીખું જોઈએ એ પ્રમાણે વધારે ઓછા નાખી શકો છો। પાલક પનીરમાં લાલ મરચાંની જગ્યાએ આપણે લીલા મરચાંનો ઉપયોગ વધારે કરશું। 1 ઇંચ આદુનો ટુકડો। આ બધી વસ્તુને આપણે મોટું મોટું કટિંગ કરીને જ લીધું છે। 1 ચમચી લસણની પેસ્ટ। લસણની પેસ્ટની જગ્યાએ તમે 5-6 કળી આખી લસણની કળી પણ નાખી શકો। આ મીડિયમ સાઇઝના 3 થી 4 ટમેટાને પણ આ રીતે મોટું કટિંગ કરીને આપણે એડ કરશું। થોડું મીઠું એડ કરશું જેથી આપણા ટમેટા જલ્દીથી ગળી જાય। ટમેટા ગળી જાય ત્યાં સુધી આપણે એને પાકવા દેશું। અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર। આમાં આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ વધારે નહીં કરીએ। જો તમારે વધારે તીખું જોતું હોય તો લીલા મરચાં વધારે નાખવાના। આપણા ટમેટા ગળે ત્યાં સુધી કન્ટિન્યુ આપણે હલાવતા રહેશું જેથી મસાલા નીચે ચોટે નહીં। હવે ટમેટા ગળી ગયા છે। હવે આપણે એમાં 1 વાટકો દહીં એડ કરશું। આ દહીંને થોડું મેં વલોવી લીધું છે। દહીં નાખ્યા પછી આપણે કન્ટિન્યુ હલાવશું નહીં તો દહીં ફાટી જશે। દહીં આ રીતે થોડું ઉકળી જાય પછી આપણે એમાં લીલા ધાણા એડ કરશું। લીલા ધાણા આપણે વધારે પ્રમાણમાં એડ કરશું। ધાણાને પણ મેં મોટું મોટું કટિંગ જ કરેલું છે। 1 મોટી જોડી મેં લીલા ધાણાની એડ કરી છે। આ લીલા ધાણા અને પાલકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। પછી આપણે એમાં પાલક એડ કરશું। પાલકને પણ મેં મોટું મોટું કટિંગ જ કરેલું છે। 1 મોટી જોડી પાલકની એડ કરશું પરંતુ એકી સાથે કડાઈમાં નહીં સમાય એટલે થોડી થોડી નાખશું અને હલાવતા જશું। ફરીથી થોડી પાલક નાખશું અને હલાવશું। પછી આપણે 4 થી 5 મિનિટ સુધી પાલકને ઉકળવા દેશું। 1 ચમચી ખાંડ એડ કરશું। આ રીતે ગ્રેવી બનાવવાથી પાલક પનીર ખૂબ જ ટેસ્ટી બને છે। આ રીતે સરસ ઉકળી જાય અને પાલક અડધી થઈ જાય ત્યાં સુધી આપણે ઉકાળશું। પછી ગેસ બંધ કરી દેશું। પછી એને ઠંડુ થવા દેશું। ઠંડુ થઈ જાય પછી એની આપણે મિક્સરમાં ગ્રેવી બનાવી લેશું। પછી એક કડાઈમાં આપણે 1 મોટી ચમચી તેલ લેશું અને 2 ચમચી બટર લેશું। તેલ અને બટર થોડું ગરમ થાય એટલે અડધી ચમચી આખું જીરું નાખશું। જીરું તતડી જાય પછી 1 તજપત્તું નાખશું। તજપત્તાના આપણે 2 ટુકડા કરીને નાખશું। 1 ચમચી કસૂરી મેથી નાખશું। કસૂરી મેથીને આ રીતે હાથથી મસળીને નાખશું। પછી આપણે જે ગ્રેવી બનાવીને રાખી હતી એ એમાં નાખશું। હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। પહેલાં આપણે ટમેટાં સાતળતી વખતે થોડું મીઠું એડ કરેલું હતું એટલે એ પ્રમાણે મીઠું એડ કરશો। હવે આપણી ગ્રેવી સરસ ઉકળી જાય ત્યાં સુધી આપણે એને ઉકાળશું। આપણે એને હલાવતા રહેશું નહીં તો આ રીતે ઉડશે। હવે આપણી ગ્રેવી સરસ ઉકળી ગઈ છે। ગ્રેવી ઉકળી જાય પછી આપણે એમાં 2 મોટી ચમચી મલાઈ એડ કરશું। ઘરની દૂધની મલાઈ પણ ચાલે અને બજારમાં મળતી ફ્રેશ ક્રીમ પણ તમે નાખી શકો। બરાબર મિક્સ કરશું। પછી આપણે એમાં પનીરના ટુકડા એડ કરશું। આ મેં 200 ગ્રામ પનીર લીધું છે જેના મેં ટુકડા કરી લીધા છે એને આપણે એડ કરશું। પનીર નાખ્યા પછી આપણે એને વધારે ઉકાળવાનું નથી। બસ 2 થી 3 મિનિટ માટે ઉકાળી
અને ગેસ બંધ કરશું. 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દેશું. તો તૈયાર છે આપણું પાલક પનીર સર્વ કરવા માટે. તો તૈયાર છે આપણું ખૂબ જ ટેસ્ટી યમ્મી પાલક પનીર. આને તમે રોટલી સાથે, પરોઠા સાથે, બ્રેડ સાથે, નાન સાથે, તમને જે પણ ભાવે એની સાથે તમે પાલક પનીરની મોજ લઈ શકો.